આમ આદમી પાર્ટી ગુજરાતે ગોપાલભાઈ ઇટાલિયા ઉપર પસંદગી ઉતારી છે. વિસાવદરની જે પેટા ચૂંટણી યોજાવાની છે તેની અંદર આમ આદમી પાર્ટી ગુજરાતના પૂર્વ પ્રદેશ પ્રમુખ ગોપાલભાઈ ઇટાલિયાની પસંદગી કરવામાં આવી છે અને હવે વિસાવદરની જે ચૂંટણી યોજાવાની છે તેની અંદર હવે જબરજસ્ત મુકાબલો જોવા મળશે એ વાત નક્કી છે. છેલ્લા કેટલાય સમયથી ગોપાલભાઈ ઇટાલિયા ગુજરાતની અંદર જે ઘટનાઓ બની રહી છે તેને લઈ અને અવારનવાર પોતાના સોશિયલ મીડિયાના માધ્યમથી રૂબરૂ જઈ અને જે રીતે અવાજ બની રહ્યા છે તેનાથી ગોપાલભાઈ ઇટાલિયા એક મજબૂત ઉમેદવાર છે અને આવનારા સમયમાં એવો પણ વિશ્વાસ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે કે ગોપાલભાઈ ઇટાલિયા આ વિધાનસભાની અંદર વિજય મેળવી અને વિધાનસભામાં પહોંચી અને ખેડૂતો જે યુવાનો છે તેમનો અવાજ ખૂબ જ મજબૂતાઈથી ગુજરાત વિધાનસભાની અંદર પહોંચી અને ઉઠાવશે એવું આમ જનતામાં ચર્ચાઈ રહ્યું છે.